નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના શિલ્પ સ્થાપત્ય કલામાં આજે આપણે મોઢેરાનું સૂર્ય મંદિર વિશે સમજૂતી મેળવીશું. મોઢેરાનું સૂર્ય મંદિર 11મી સદી દરમિયાન રાજા ભીમદેવ સોલંકીના શાસનકાળ દરમિયાન આ મંદિર બાંધવામાં આવ્યું છે. હાલમાં તે અત્યારે ભગ્ન અવસ્થામાં છે. જે ભારતીય પુરાતત્વ ખાતાએ તેનું સમારકામ કરાવી તેને પ્રવાસના સ્થળ તરીકે હાલમાં વિકસાવ્યું છે. અમદાવાદથી 90 કિલોમીટર અંતરે મહેસાણા જિલ્લાના મોઢેરા ગામે નિર્માણ પામેલું આ મંદિર મોઢેરાના સૂર્ય મંદિર તરીકે વિખ્યાત પામ્યું છે. આ કલાત્મક સૂર્ય મંદિરના આગળના ભાગમાં લંબચોરસ આકારનો અત્યંત વિશાળ સૂર્યકુંડ તરીકે ખ્યાતિ ધરાવે છે. આ આગળનો આ મંદિરનો ભાગ છે, એ આગળનો ભાગ લંબચોરસ આકારનો છે અને સૂર્યકુંડ કહેવાય છે. જ્યાં આપણે મંદિરમાં પ્રવેશ કરવાને પહેલાં હાથ પગ ધોઈને અંદર પ્રવેશ કરવાનો રિવાજ હતો તે પ્રમાણે આ મંદિરને પણ રચના કરવામાં આવી છે. આ કલાત્મક સૂર્ય મંદિરના આગળના ભાગમાં લંબચોરસ આકારનો અત્યંત વિશાળ સૂર્યકુંડ જોવા મળે છે અને તેની ચારે બાજુ કોતરણયુક્ત નાના મંદિરો છે. આ બધા નાના મંદિરો આપણે જોઈ શકીએ છીએ. આ બધા ભાગમાં નાના મંદિરો હોય છે, બધા અલગ અલગ દેવી દેવતાઓના મંદિરો છે. કુંડ પછી સૂર્ય મંદિરના સભામંડપ તરીકે ઓળખવામાં આવે છે. આ ભાગ સભામંડપ છે, તેની કલાત્મક તોરણો છે. આ ભાગ તોરણનો ભાગ કહેવાય છે. આ આગળનો ભાગ રાઉન્ડ આપેલો છે, તે હાલમાં થોડો ઘણો નાશ પામ્યો છે, છતાં થાંભલા અને છતના અવશેષરૂપી ભાગોને કોતરણી મનમોહક છે. આ થાંભલાઓનો ભાગનું કોતરકામ કરવામાં આવ્યું છે, આ છતના ભાગના ઉપર કોતરકામ કરવામાં આવ્યું છે. 8 થાંભલાવાળા ગૂઢ મંડપની સમગ્ર રચના સુશોભિત શિલ્પોથી ભરપૂર છે. આ ગઢ મંડપ આ થાંભલાઓનો ભાગ છે, એક ભાગમાં કોતરકામ કરવામાં આવ્યા છે. જો આ થાંભલાઓનો ભાગનું કોતરકામ છે, આ ગુઢ મંડપ કહેવામાં આવે છે. એક જગ્યા છોડી નથી, દરેક ભાગ ઉપર કોતરકામ કરવામાં આવ્યા છે. ત્યાર પછી ગર્ભગૃહ છે, અહીં સૂર્યદેવની પ્રતિમા હશે એવું પ્રવેશ દ્વાર પછી કહી શકાય છે. આ ભાગ છે એની અંદર એક ભોળિયો છે, એ તેમાં એક પથ્થર ઉપર 7 અશ્વોની સુંદર આકૃતિ છે, તે સૂર્યદેવની મુખ્ય પીઠિકા હોવાનું મનાય છે. સૂર્યદેવના થાંભલાઓ, દિવાલો, છતો તથા ઝરોખાઓ વગેરે સુંદર શિલ્પો કોતરણીથી ભરપૂર છે. આપણે આ ચિત્રોમાં જોઈ શકીએ છીએ. આ છતવાળો ભાગ છે, આ થાંભલાઓનો ભાગ છે, આ મૂર્તિઓનું કોતરકામ છે. તેની ફરતે દિવાલો ઉપર ગોખના, સૂર્યદેવ, ઇન્દ્ર વગેરે દેવોની પ્રતિમાઓ છે. દરેક ભાગ ઉપર કોતરકામ, આ ભાગની અંદર જોઈએ તો ગોળ ફરતીના કોતરકામ કરવામાં આવ્યા છે. ગર્ભગૃહની મૂળ પ્રતિમાને ભવ્યતાનો ખ્યાલ આપે છે. આ મંદિર કર્કવૃતની રેખા ઉપર પૂર્વોભિમુખ હોવાથી ઉગતા સૂર્યના કિરણો સૂર્યદેવની પ્રતિમા ઉપર પડતા હતા, તેથી પૂરું મંદિર ઝગારા મારતું હતું. ખૂબ મહત્ત્વની વાત જોઈએ તો આ કર્કવૃતની રેખા પર આ મંદિર બાંધવામાં આવ્યું છે, જેથી એ સૂર્યના કિરણો કોઈપણ ઋતુમાં અંદર ગર્ભગૃહમાં પ્રવેશે છે અને આખું મંદિર ઝગારા મારતું હોય તેમ તેજોમય બનાવી દેતા હોય છે. અહીં કંડારેલા દર્પણ કન્યા, પગમાંથી કાંટો કાઢતી સ્ત્રીનું ઝાંઝર પહેરતી નર્તકી, નર્તક વૃંદો, શૃંગારિકો, શિલ્પો વગેરે ધાર્મિક અને સાંસારિક જીવનના અનેક સુંદર ભાવવાહી શિલ્પોથી મોઢેરાનું સૂર્ય મંદિર ખૂબ જ સમૃદ્ધ છે. ત્યાંના ભીમદેવ રાજા સોલંકીએ એવું વિચાર્યું કે મારી પ્રજા કોઈ બીજા મંદિરે નહીં જાય, કોઈ તકલીફ નહીં પડે, એટલા માટે આ મંદિરની અંદર સમગ્ર દેવી દેવતાઓને સ્થાપિત કરી દીધા છે અને તમામ દેવી દેવતાઓના દર્શન આપણે આ સ્થાપત્યમાં જોઈ શકીએ છીએ. તેથી એ ગુજરાતના સોલંકી યુગની સ્થાપત્ય કલાની ભવ્યતાની પ્રતીતિ કરાવે છે. આપણે વિડીયો સ્વરૂપે થોડું જોવાનો પ્રયત્ન કરીશું. આ સૂર્યદેવ સૂર્ય મંદિર મોઢેરા આગળનો ભાગ છે, આ સૂર્યકુંડનો ભાગ છે. આખું મંદિર છે આ સૂર્યકુંડ છે, જે લંબચોરસ આકારમાં બનાવેલો છે. આ સૂર્ય મંદિરનો મંદિર છે, આ કોતરકામ કરવામાં આવ્યું છે. આ મંદિરો, નાના મંદિરો આ ભાગની અંદર જોઈ શકાય છે. ઉપરથી ભાગથી આ વિડીયો, આ થાંભલાઓનો ભાગ છે, આ દરેક ભાગ ઉપર કોતરકામ કરવામાં આવ્યું છે આપણે જોઈ શકીએ છીએ. સુંદર રીતે આ ગોળ ફરતીના ભાગમાં દરેક ભાગ ઉપર દેવી દેવતાઓની મૂર્તિઓ કોતરવામાં આવી છે. એક જગ્યા પણ છોડી નથી, દરેક ભાગના થાંભલા ઉપર કોતરકામ કરવામાં આવે છે. સુંદર કલાત્મક રીતે મૂર્તિઓનું કોતરકામ કરવામાં આવ્યું છે, જોઈને આશ્ચર્યચકિત કરી દે એ પ્રમાણે કોતરકામ કરવામાં આવ્યું છે. જો આ ભાગ મંદિરના ગોળ ભાગમાં ફરી શકીએ તે ભાગના ઉપર આ કોતરકામ કરવામાં આવ્યું છે. મેદાનનો ભાગ છે,
આપણે જોઈ શકીએ છીએ મંદિર સુંદર રીતે કોતરકામ કરવામાં આવ્યું છે આ સાત ઘોડાના રથ પર સૂર્યદેવ જતા હોય તે રીતની મૂર્તિનું પણ કોતરકામ કરવામાં આવ્યું છે હું આશા રાખું છું તમને મોઢેરાના સૂર્ય મંદિર વિશે માહિતી સંપૂર્ણ મળી ગઈ હશે એકવાર પુસ્તકનું વાંચન કરી લેવું જેથી તમને સૂર્ય મંદિર વિશે સંપૂર્ણ માહિતી મળી શકે